આજના વિડીયોમાં વાત કરવાના છે ગાંધીનગરમાં આવેલા જોવાલાયક સ્થળો વિશે. ગાંધીનગર ગુજરાતનું સૌથી મોટું અને સુંદર શહેર છે. સાબરમતી નદીના પશ્ચિમ કિનારે આવેલું શાંતિ અને સુકૂનને પોતાની અંદર સમાવતું ગાંધીનગર લાખો દેશી અને વિદેશી પ્રવાસીઓ માટે સૌથી મનપસંદ જગ્યાઓમાંનું એક છે. અહીંયાના સુંદર પાર્ક, ઐતિહાસિક ઇમારતો અને ધાર્મિક સ્થળો ફરવા માટે વધારે ખાસ બનાવે છે. જો તમે ગુજરાતમાં ક્યાંક ફરવા જવા માટેની યોજના બનાવી રહ્યા છો તો તમારે ગાંધીનગર જરૂર જવું જોઈએ, કેમ કે આજે આ લેખમાં તમને ગાંધીનગરમાં ફરવા માટેની અચૂક એવી સુંદર જગ્યાઓ વિશે જાણવા જઈ રહ્યા છીએ, જ્યાં તમે તમારા મિત્રો, પરિવાર અને જીવનસાથી સાથે ફરવા માટે જઈ શકો છો. એમાંનું પહેલું છે અક્ષરધામ મંદિર. ભારતના સૌથી મોટા મંદિરોમાંનું એક ગાંધીનગરનું અક્ષરધામ મંદિર ફરવા માટે સૌથી સારા સ્થળોમાંનું એક છે. ગાંધીનગરનું આ એક મુખ્ય તીર્થ સ્થળ છે, જ્યાં દર વર્ષે લગભગ લાખો શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે. કહેવામાં આવે છે કે આ મંદિરમાં ભગવાન સ્વામિનારાયણની સાથે સાથે હિન્દુ દેવી દેવતાઓની આશરે 200થી વધારે મૂર્તિઓ રહેલી છે. બીજું છે સંત સરોવર ડેમ. સાબરમતી નદી પર આવેલું સંત સરોવર ડેમ ગાંધીનગરના મુખ્ય પ્રવાસોના સ્થળોમાંનું એક છે. સ્થાની અને પ્રવાસીઓ માટે આ એક પ્રખ્યાત પિકનિક માટેનું સ્થળ છે. કહેવામાં આવે છે કે અહીં પૂનમ અને અમાસ જેવા ઉત્સવો દરમિયાન લાખો શ્રદ્ધાળુ સ્નાન કરવા માટે પણ આવે છે. ચોમાસા દરમિયાન સંત સરોવર બંધની દ્રષ્ટિએ રચાય છે. જો તમે ગાંધીનગરની મુલાકાત જાઓ તો નિશ્ચિતપણે અહીં જવું જોઈએ. ત્રીજું છે ઇન્દોડા નેચર પાર્ક. ગુજરાતની સાથે સાથે ગાંધીનગરમાં સૌથી મુખ્ય અને સૌથી લોકપ્રિય પ્રવાસન સ્થળોમાંનું એક છે. ઇન્દોડા નેચર પાર્ક પણ કહેવામાં આવે છે. ભારતનું એકમાત્ર એવું પાર્ક છે કે જ્યાં ડાયનોસર જીવાત્માની સાથે સાથે ડાયનોસરના સંગ્રહાલય પણ આવેલા છે. ચોથું છે અડાલજ સ્ટેમ્પવેલ. ગાંધીનગરના પ્રખ્યાત અને ઐતિહાસિક પ્રવાસ સ્થળોમાંથી એક છે. પ્રાચીન સમયમાં અહીં પાણીના સંકટથી બચવા માટે આ બાબરીનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ અડાલજ સ્ટેમ્પવેલ તેના ઇતિહાસ અને વાસ્તુકળાને લીધે સંપૂર્ણ ભારતમાં પ્રખ્યાત છે.